स्थानम परामृश्य इति त्यारे हा दिख अंगुली क शून्या में अंगुली अंगुली ही वर्तते अंगुली के न शून्या नाम रहिता में अंगुली ही नाम कर शाखा वर्तते ने आत्मी शाखाओ के भाई पांच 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 डाड़ो छे हाथ हाथ रूपी वृक्ष नाम के देवान इति इति सविषादम गौतमी अवेक्षते कारण के स्वाभाविक है कि दीकरी हुई माँ तरफ जो आवी स्थिति में बाप हमें न जो त्यारे गौतमी के नूनम ते नूनम नाम अनिश्चितम नूनम नाम अनिश्चितम शक्रावतार शक्र अवताराभ्यंतरे सची तीर्थ सलिलम वंदमानाया प्रभ्रष्टम अंगुलीयकम अंगुलितः अंगुलीयकम प्रभ्रष्टम आंगळी माथी आ वीटी पड़ी गई लागे क्या पड़ी गई लागे बस आज छे आगळ मां एटला माटे कहे छे के शक्रस्य अवतारः शक्रावतारः तस्याभ्यंतरे नाम शक्रावतार तीर्थ प्रदेशे शक्र तीर्थस्य सलिलम जलम वंदमानायाः मैंने आ रीते सची तीर्थ सलिलम वंदमानाया प्रभ्रष्टम अंगुलीयकम एट आ रीते तरत ज कहे कि सची तीर्थ जी आ शक्र अवतार में छे तो यनी अंदर जयरे जलवंदना समय हमें स्वाभाविक है कि हाथ आंगड़ीओ भीनी थे हाथ भीना थे तो वीटी थोड़ी ढीली पड़ी जाए ने वंदन सूर्यार्घ्य देती हो हाथ धोती हो जे हो आग्रह में अमे कारण के आम तो हाथ तो न धोती हो आग में अर्घ्य देती हो वीटी पड़ी गेल होइए त्यारे कहे आगे में एम के राजा के सस्मितम इदम प्रत्युत्पन्न मति श्रेणम यदि यदुच्यते अशिक्षित पटुत्वम आ रीते कीधेल स्त्रीणाम समूह श्रेणम कारण के स्त्रीओ है ये केवी हो प्रत्युत्पन्न मति ही यश्य तत् मूकी देवा एट कहे कि तात्कालिक प्रतिभा इति प्रत्युत्पन्न मति स्मृता क्या यथा सुधा तात्कालिकी तो प्रतिभा प्रत्युत्पन्न मति स्मृता आ रीते कही ने त्यारे राजा तो कारण के मौको आई गो बोलवा आगे में अमे अने शकुंतला कहे अत्र तावद् विधिना दर्शितम प्रभुत्वम भगवान ने कोई पोचे नहीं बधु तमने अस्थि ने आपूं पोचाड़ी दिए राजा पास पोचाड़ी दिए पर न्याथी ने तमने दुख में नाखी दिए एटला माटे कहे छे के विधिना प्रभुत्वम दर्शितम अपरम ते कथयिष्यामि ते राजा के श्रोतव्यम इदानीम समृत्तम बस जे कहीं सांभळो नथी सांभळी लीधुल छे त्यारे शकुंतला कहे छे के ननो एकस्मिन दिवसे नवमालिका मंडपे नलिनी पत्र भाजन गतम उदकम तव हस्ते सन्निहितम आसीत आ रीते याद करावे छे पण जे भूली गया होय ने याद न करावू जोईए भूलकड़ा ने क्यारे याद न करावू छे એટલા માટે કહે છે કે એકસ્મિન દિવસે આવી રીતે કહીને કહે છે કે વાસંતી જે નવમાલિકાયાહ મંડપે એ જ વાસંતી લતા ગૃહે નલિની પત્ર ભાજન ગતમ ઉદગમ તવ હસ્તે સન્નિહિતમ આસીત ત્યારે રાજા કહે છે કે તાવત શૃણુમાં બોલ્યા રાખો તત્ક્ષણે સમે પુત્ર હૈવ પુત્ર કૃતકઃ दीर्घापांगो नाम मृगपोतक उपस्थित त्यारे मृग नो बच्चो आयु त्वया अयम तावत प्रथमं पीबतु इति अनुकंपन इति अनुकंपिना उपच्छंदित उदकेन त्यारे कहे छे आवी ते कहे छे के तमे पेला पियो आवी ते त्यारे कीधु तू न पुनः ते अपरिचयात हस्ताभ्यासम उपगत सह मृगपोतक हस्त समीपम नागत अने पश्चात तस्मिनेव मया गृहीते सलीले अनेन कृतः प्रणयः अनेन प्रणयः कृतः तदा त्वम इत्थम प्रहसित असि केम तो के सर्वः सगंधेषु विश्वसीति तुल्यः गंधः संबंधः यस्य सह आवितमुकि दियो आगळमां में कारण के ज्यां
समान गंध इति स ये शांते इति सगंधा नाम स्वकीय स्वकीयेषु परिचितेषु सर्वे विश्वासं कुर्वन्ति अने द्वौ अपि अत्र आरण्यकौ इति आवी ते राजा ने समझावे छे। कोण समझावे छे? जे शकुंतला किए छे पोते आगड़ में अमे शकुंतला पोते किए छे आगड़ में शकुंतला पोते आवी रीते किए छे आगड़ में के ते राजा कहे छे कि एवं आदिभि आत्मकार्य निवर्तिनीनाम अनृतवाङ्मय वा अनृतमय वाङ्मधुभि आकृष्यन्ते विषयिणः विषयिणः आवी ते कहे छे कि अनृतमय मयि वाक् मधु च वाग एव मधु मुकी दियो आगळ में एवा विषयिणः आकृष्यन्ते स्वाभाविक छे कि आपने आकर्षित करे आगळ अनृतमय वाचा अने अनृतमय न मधु नाम गीत्यो आगळ कारण के आ तो राजा छे आगळ में अमे त्यारे गौतमी स्वाभाविक छे के माता बोले छे हे महाभाग न अरहसी एवं मंत्रयितु आविते कथयितु त्वम न अरहसी तपोवन संवर्धिता अनभिघ्न अयम जन कैतवस्य खोटू केने कहवाई अने खबर नहीं केम तो के तपोवने संवर्धिता यदिता पोषिता पुष्ट अयम जन वर्तते एटला माटे गौतमी नो कहेवानो अभिप्राय आ छे के तपोवन में पवित्र चरित्र एवा ऋषि मुनिओ निवास करता हुए कारण के तमे जेनी साथे रियो एवा तमे था એવા તમે થાવ આગળમાં એટલા માટે કહે છે કે અને ત્યાં સાત્વિક જીવન જ હોય છે કે એ આપણા આશ્રમ અને એના સંસર્ગમાં કદાચ પ્રાણી આવે તોય પોતાનું આગળ હે સુએ સિંહ વિજૃંભસ્ય વિશ્રુંભસ્વ વિશ્રુંભસ્વ વિજૃંભય અહમ તવ દંતાન ગણીશીએ ગણીશીએ આ તો સર્વદમન કે છે વિજૃમ બસવો અહમ તવ દંતાન ગણાય છે કારણ કે છલ કપટ એમાં ન હોય ત્યારે આગળમાં એટલા માટે આવી રીતે કહે છે કે આ શકુંતલા છે એનું આમાં આવી રીતે થયું છે પાલન પોષણ એટલા માટે આવી રીતે એનામાં ન હોય એ કહી તો એમાં ન હોય ને ત્યારે રાજા કહે છે કે હે તાપસ વૃદ્ધે અને વસંત તિલકામાં કહે છે એક શ્લોક સ્ત્રીણામ શિક્ષિત પટુત્વમાં પટુત્વમાનુષીષુ સંદૃશ્યતે કિમુ ત્વયા પ્રતિબોધવત્યઃ પ્રાગંતરિક્ષગમના સમપત્ય જાતં અન્યે દ્વિજૈ પરભૃતા ખલુ પોષયંતિ સ્ત્રીણામ શિક્ષિત પટુત્વમાનુષીષુ સંદૃશ્યતે કિમુ ત્વયા પ્રતિબોધવત્યઃ પ્રાગંતરિક્ષગમનાત્ સમપત્ય જાતં અન્યે દ્વિજૈ પરભૃતા ખલુ પોષયંતિ ત્યારે રાજા કહે છે કે સ્ત્રીણામ એટલા માટે અમાનુષીષુ અપિ ન્યાની આની અંદર કહે છે કે આવી રીતે રાજા કે સ્ત્રીણામ અમાનુષીષુ અપી અશિક્ષિત પટુત્વ સંદૃશ્યતે કારણ કે જેવી રીતે કોયલનું આપ્યું હતું ઉદાહરણ કોયલ છે લે કોયલ છે કારણ કે એટલું જ ખાલી એને જોવાનું હોય છે કે જે કાગડો છે એ કે કાગડી કે કાગડો ક્યાં ઈંડા મૂકે ક્યાં મારો કરે બસ બીજું કંઈ જોવાનું ન હોય કાગડો છે લે કાગડો હોય છે ને કોયલ છે લે કોયલ હોય છે કા કહ પીકા પીકા એટલે એના ઈંડા નાખી દે ને પોતા ઈંડા મૂકી દે એટલા માટે એને પરભૃત કહેવાય છે આગળમાં અમે અને કાગડાને કંઈ ખબર ન પડે અને કાકા કેમ કરતો નથી આવી રીતે પરીક્ષણ કરે પછી ખબર પડે છે એટલા માટે કહે છે કે સ્ત્રીઓમાં તો આવી ચાલાકી હોય છે એટલે કવિ એક બાર જન્મ દેતી હે આગળમાં અમે અને ઇસલી એક બાર જન્મ દેને વાલી માતા એ કાક વંધ્યા કહી જાતી હે આવી રીતે
કે છે કે સ્ત્રીણાં મધ્ય અમાનુષીષુ અશિક્ષિતપટુત્વમ સંદૃશ્યતે. મનુષ્ય વ્યતિરિક્તાસુ અપી સ્ત્રીષુ, માનવ સ્ત્રીમાં તો બરોબર છે કે અશિક્ષિત, એને ભણવાની જરૂર નથી, ભણવાનું આપણે જરૂર છે. કારણ કે વિદ્યોત્તમાએ કાલિદાસને ટોયકા, એટલે કાલિદાસ વિદ્વાન થયા. તુલસીદાસજી ઉપર પણ આવી રીતે છે. એવા બે ચાર દાખલા તમે પ્રસિદ્ધ જો કે ક્યાં પુરુષે સ્ત્રીને ટોકીને સ્ત્રી વિદુષી બની આગળમાં. અમે કારણ કે આની અંદર તો જન્મજાત એના સંસ્કારો હોય છે, એટલા માટે આવી રીતે કહે છે કે યહ પ્રતિબોધવત્ય અભી પરભૃતા સમ અપત્ય જાતમ અંતરે રિક્ષ ગમનાત પ્રાક. પાંખો ન આવે એની પહેલા અન્ય હિ દ્વિજય હિ નામ પક્ષીવિહિ પરિપોષયંતી સા ખલુ મને પરિપોષયંતી વર્તતે આગળમાં. એટલે કોકિલા હિ સમુત્પન્નાની સ્વાની અપત્યાની કુલાયેશુ નિક્ષિપંતી કાકાશ્ચ કાકા તાની સ્વપત્ય સ્વ અપત્યસ્ય બુદ્ધ્યા તાની પરિપાલયંતી. આવી રીતે કહે છે આગળમાં અમે. અને આવી રીતે કવિમાં વક્રોક્તિ દ્વારા કુશળતાપૂર્વક અમાનુષીષુ અંતરિક્ષ ગમન પરભૃત દ્વિજ, આનાથી મેનકા અપ્સરા આ શકુંતલાની ઉત્પત્તિનો પણ સંકેત આપેલો છે. અમાનુષી અને પરભૃતા શબ્દથી મેનકાનો સંબંધ છે, એકી આવી જાય. કારણ કે અમાનુષીષુ કીધું એટલે ક્યાં વિશ્વામિત્રને મેનકા, મેનકા અપ્સરા છે, એટલા માટે કેવી છે અપ્સરાને માનુષી ન કહેવાય. અને એ એક સ્વવૈશ્યા હે, અત આવી રીતે બીજાનું પાલન પોષણ કરવામાં પરભૃતા બી હે. પ્રાગ અંતરિક્ષ ગમન પહેલાં શકુંતલાને જન્મ આપીને મેનકા સ્વર્ગમાં નીકળી જાય છે. અને સ્વમ અપત્ય જાતમ છે, શકુંતલાનો નિર્દેશ કરે છે. અન્ય દ્વિજયહી, દ્વિજયી એટલે બ્રાહ્મણે હિ પણ થાય, કારણ કે કોણ આવી જાય, કણવનું આવી છે. કારણ કે કોણ એનું પાલન પોષણ કરે છે, કણવ કરે છે. આવી રીતે શકુંતલાને ની માને એટલે મેનકાને શેની ઉપમા આપી છે, કોયલની. કોની આપી છે? રાજાએ. કોને કહે છે? તા હે તાપસરુદ્ધે ગૌતમીને કહે છે. ત્યારે શકુંતલા સરોષમ હે અનાર્ય, બસ આ એના માટે એક આવી છે, બાકી શકુંતલા ક્યારેય બોલે નહીં. અનાર્ય આ એના માટે ગાઢ કયો કે જે ક્રોધ કયો, જે કંઈ કયો, એ આત્મનઃ હૃદય અનુમાન પશ્યસી કહ ઇદાનીમ અન્ય ધર્મકંચુક પ્રવેશિન તૃણછન્ન કુપોપમનસ્ય તવ આ અનુકૃતિમ પ્રતિપત્સ્યતે. એટલા માટે આવી રીતે કહે છે પોતે ને પોતે આગળ એમ એમ કે આવી રીતે છલ કપટ થી ભરેલું તારું હૃદય છે આગળમાં. અમે આવી રીતે ધર્મનો ઢોંગ કરીને ન્યાયનું આવી રીતે એક દેખાવ કરવો, આ સૂકેલા ઘાસથી ઢાકેલા કુવા જેવું છે, જેવી રીતે જો આની અંદર છે જ આગળમાં. અમે કંચુક ધર્મ કંચુક પ્રવેશિન તૃણ છન્ન કુપોપન કુપોપનસ્ય તૃણેના છન્ન કુપા, આનાથી આવી રીતે કહે છે. અને પછી રાજા આત્મગતમ કહે છે કે સંદિગ્ધ બુદ્ધિ માં કુરવન અકૈતવ ઇવ અસ્યા કોપો લક્ષ્ય. આનો કોપ છે, અકૈતવ છે, એમાં એમાં ક્યાંય પણ કપટ નથી. કેમ તો કે કોપ ઉપરથી ખબર પડી જાય, રાજાઓ પણ કેટલા એટલા બધા જ્ઞાની હતા, ત્યારના રાજાઓ પણ એટલા બધા જ્ઞાની હતા, એટલે જોઈને સીધે સીધું કહી દેતા આગળમાં કે આવી રીતે છે આગળમાં. અમે એટલે તરત જ આવી રીતે કહે છે, એક શ્લોક બોલે છે કે સંદિગ્ધ સંદિગ્ધા બુદ્ધિ યસ્ય સહ સંદિગ્ધ બુદ્ધિમાં કુર્વન અકૈતવ હૈવ અસ્યાહ નામ શકુંતલાયાહ કોપો લક્ષ્યતે તથા હિ અનયા કરીને ફરી એક શ્લોક આવી રીતે વસંત તિલકામાં બોલે છે આગળમાં. મયે વિસ્મરણ દારુણ ચિત્ત વૃત્તૌ વૃત્તમ દ્રહ પ્રણયમ પ્રતિપદ્યમાને
भेदद्ब्रुवो कुटिलयो रति लोहिताक्ष्या भग्नं सरासनमिवातिरुषा स्मरस्य। अभी ते पोते ने पोते कहे छे के विस्मरण दारुण चित्तवृत्त विस्मरण न दारुण चित्तस्य वृत्ति यस्य सह मुकी देवानो आगळ में विस्मरण दारुण चित्त वृत्त रहस्य वृत्तम रह वृत्तम एकांत में करेलो कोई पण कार्य लग्न जेवी रीते प्रणयम अप्रतिपद्य माने अपि मुकी देवान अप्रतिपद्य अशिकुर्वाणे मई एव अतिरुषा अतिक्रोधेन अतिलोहिते अक्षिणी यस्याशा अतिलोहिताक्षी। क्रोध थी स्वाभाविक छे के आवी ते विकार जसु आगळ में साहित्य दर्पण में क्रोध थी जेनी आँखो लाल थी जाय छे ईवी अनया कुटिलयो हो भ्रुवो हो भेदान स्मरस्य सरासनम अनया भग्नम आवी ते किए छे। अने विशेष जोईए तो आवी ते किए छे के लग्नो अस्वीकार करवा आगळ में मानी लियो के एनी भ्रुकुटी ये पन कामदेव ना बाण तोड़ी नाख्या छे। अने पछी प्रकाशम हे भद्रे प्रथितम दुष्यंतस्य चरितम दुष्यंतस्य चरितम लोके प्रथितम विस्तृतम वर्तते तथापि इदम न लक्षये तथापि इदम न दृश्यते आवी ते किए छे आगळ में अमे आव्या। अने शकुंतला किए छे के स्वच्छंद चा सुष्टु तावद अत्र स्वच्छंद चारिणी त्वया अहम कृतास्मि। अने या अहम अस्य पूर्ववंश प्रत्ययेन मुखम अधो हृदय स्थित विशस्य हस्ताभ्यासम हस्त समीपम कारण के केवी ते मुखनी अंदर ऊपर अगर माखन छे ने हृदय में शू छे विष छे एवो हस्ताभ्यासम हस्त समीपम अहम उपगता इति पटांते न मुखम आवृत्ति आवी ते फरी लाज काढ़ी ने शू करे छे रोदी थी। त्यारे सारगर्व किए छे के इत्थम आत्मकृतम प्रतिहतम चापलम अश्वान्येव दहति आत्मनाकृतम आत्पलम अने प्रतिहतम चापलम चपलस्य भावः चापलम दहति आगळमां अमे इत्थम आत्मानमेव दहति आगळमां। अने एटला माटे कहे छे के अतः परीक्ष कर्तव्यम विशेषात् संगतम रहः अज्ञात हृदयेष्वेवम् वैरी भवति सौहृद एटला माटे कहे छे अतः परीक्ष कर्तव्य कारण के हवे सारग्रह कहे छे हवे शुं करवुं आगळ में अमे कारण के आपणी चपळता आपने नड़े अज्ञात कुलशीलस्य वासुदेयो न करहिचित ने आवुं घणुं बधुं आवे आगळ में नीतिशास्त्र में कहे छे એટલા માટે કે અતઃ પરીક્ષક અતઃ રહઃ સંગતમ દૃઢ મૈત્રી એકાંતે સમાગવઃ ગાંધર્વ વિવાહાત્મકમ સખ્યમ વિશેષાત પરીક્ષ્ય એન સંગતમ કુર્યાત તસ્ય મનઃ વિશેષ રૂપેણ પરીક્ષ્ય કર્તવ્ય અજ્ઞાતમ હૃદયમ યેષામ તે અજ્ઞાત હૃદયાઃ તેષુ अज्ञात हृदयेषु सौहृदम अपि वैरी भवति कारण के एटला माटे आवी ते समजावे छे आपणा माटे खूब एटला माटे वडीलो मां बाप के एम करो कारण के हवे स्वाभाविक छे के आनी पासे तो कन्व ऋषि हता एक साप थी एक पाणी नी अंजली थी एक पाणी नी आचमणी कदाच पाणी नहीं मळे तो ए अंगूठे थी काढी दे छे आवा आवी आवा आपणी आवी आपणी ऋषि संस्कृति छे સારગ્રહ કહે છે
એટલા માટે વિવાહ જેવું છે આ વિવાહ લગ્ન, એટલા માટે મા બાપ વિચારી વિચારીને કરે છે. કેમ? તો કે અપરિચિત હૃદયમાં વ્યક્તિની સાથે આવી રીતે થાય તો છેલ્લે શત્રુતા જ, એ જ લગ્ન શત્રુતામાં પરિણામે આગળમાં અમે. એટલે હવે સ્વાભાવિક છે કે દુષ્યંત સાથે જે કંઈ ગુપ્તરૂપી શકુંતલાએ ગાંધર્વ લગ્ન કર્યા છે એનું ફળ કોણ ભોગવે છે? શકુંતલા પોતે ભોગવે છે આગળમાં અમે. એટલે કવિ કાલિદાસ સારગરવના કથનને વ્યાજથી કામુકોને શિક્ષા આપે છે કે ભાવુકતા માત્રથી પ્રેમ વિવાહ કરવામાં ધોકો છે. આ જ લવ મેરેજ, ભાવુકતામાં ના આવું, ભાવમાં આવવું જોઈએ પણ અતિ ભાવમાં ના આવવું જોઈએ. એટલા માટે ચરિત્ર સ્વાભાવિક છે કે બંને પક્ષની પરીક્ષા હોવી જોઈએ અને માતા પિતા જ્યાં સુધી ન જાણે ત્યાં સુધી આગળ વધવું ન જોઈએ. આગળમાં અમે અજ્ઞાત કુલશીલસ્ય વાસો દેયો ન કરે છે નીતિશાસ્ત્ર તેમ કહે છે. જેનું અજ્ઞાત છે કુળ એને ક્યારેય નિવાસ આપણા ઘરે આપવો ન જોઈએ. આવી રીતે કહે છે. પણ હવે શું કરે કયો જોઈએ આગળમાં અમે? અજ્ઞાત અતઃ પરીક્ષ કર્તવ્યમ વિશેષાત સંગતમ રહ. એટલા માટે આવી રીતે કહે છે કે અતઃ પરીક્ષ કર્તવ્યમ વિશેષાત સંગતમ રહ. એટલા માટે આવી રીતે કઈ અને કરુણ રસ્તો છે જ આગળમાં અમે, કરુણ રસ્તી ભરપૂર તો છે જ આગળમાં. તો વિશેષ ઘણું બધું આની અંદર 24 શ્લોકો આપણે કર્યા છે આગળમાં અમે. એટલે વિશેષ કરીને આ શ્લોકમાં ધ્યાન આપવું આગળમાં અમે. એટલે ખાલી આ લવ સ્ટોરી નથી, ફરી કહું છું આગળમાં અમે, અભિજ્ઞાન શાકુંતલ ખાલી લવ સ્ટોરી નથી પણ શકુંતલાને આગળ રાખીને અને આપણે અને દુષ્યંતને આગળ રાખીને આપણે ઘણું બધું કહેવા માંગ્યા છે. એટલે એવું નહોતું કે ત્યારના યુગમાં થતું અત્યંત ન થતું, પણ એટલા માટે કહે છે કે માની લો કે આ ગઈકાલે જ કેમ બનાવ્યું હોય અભિજ્ઞાન શાકુંતલ. કારણ કે અત્યારના સમાજને અનુલક્ષીને, અત્યારના નહીં દ્વાપરનો સમાજ, અત્યારનો સમાજ, બે સમાજને આવું ક્યાંક ને ક્યાંક હોય જ અને આવા દુઃખનો આપણે ભોગ ન બનીએ આગળમાં અમે. એટલા માટે કાલિદાસ છેલ્લે કાલિદાસ છે આગળમાં, કાલિદાસ છેલ્લે કાલિદાસ છે. આવી રીતે કઈ અતઃ પરીક્ષ કર્તવ્યમ વિશેષાત સંગતમ રહ અજ્ઞાત હૃદય સ્વેવમ વૈરી ભવતી સૌરુદમ. તો આ શ્લોક કહી અને આ જે વ્યાખ્યાન છે એ વ્યાખ્યાનને હું સમાપ્ત કરું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ. ફરી આગળના વ્યાખ્યાનમાં જે 24મો જે શ્લોક ચાલુ છે એનાથી આગળ લેશું આગળમાં અમે. અતઃ પરીક્ષ કર્તવ્યમ વિશેષાત સંગતમ રહ અજ્ઞાત હૃદય સેવમ વૈરી ભવતી સૌરુદમ. એટલું કહી વિરમું છું. અસ્તુ, જય શ્રી કૃષ્ણ, નમો નમઃ.